હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય તેવો બેસનનો શીરો। તો ફક્ત 1 કપ ચણાના લોટમાંથી આજે આપણે આ બેસનનો શીરો બનાવીને તૈયાર કરીશું અને ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગશે અને આ શીરાને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે। તો ચાલો ઝડપથી બની જાય તેવો બેસનનો શીરો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો આપણે એક વાસણમાં 2.5 કપ જેટલું પાણી ઉમેરીશું। અહીંયા જો તમને થોડોક હાર્ડ શીરો પસંદ હોય તો તમે ફક્ત 2 કપ જેટલું પાણી ઉમેરો તો પણ ચાલે। હવે આપણે તેમાં ગળપણ માટે ખાંડ ઉમેરીશું। તો અહીંયા હું 3/4 કપ જેટલી ખાંડ ઉમેરી રહી છું, એટલે કે અડધા કપ અને ઉપર 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું। અહીંયા ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો, પણ 1 કપ ચણાના લોટ સાથે આટલી ખાંડ એકદમ પરફેક્ટ રહેશે। મિક્સ કરી દઈશું અને ફક્ત ખાંડ મેલ્ટ થઈ જાય એટલું જ આપણે પાણીને ગરમ કરીશું। અહીંયા આપણે કોઈ પણ જાતની ચાસણી નથી કરવાની, ફક્ત ખાંડ સરસ ઓગળી જાય એટલું જ આપણે તેને ગરમ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણી ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે। ખાંડ થોડી ઘણી રહી જશે તો ચાલશે, પણ પાણી તમારું વધારે પડતું ગરમ ના થઈ જવું જોઈએ, નહીં તો ચાસણી થવા લાગશે તો શીરો એકદમ હાર્ડ થઈ જશે। તો અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। આનાથી વધારે બિલકુલ પણ આપણે પાણીને ગરમ નહીં કરીએ અને હવે આપણે શીરો બનાવીશું। તો અહીંયા સૌથી પહેલાં તો શીરો બનાવવા માટે તમારે આ રીતે જાડા તળિયાવાળી કડાઈનો ઉપયોગ કરવાનો છે। હવે અહીંયા મેં અડધા કપ જેટલું ઘી લઈ લીધું છે। તો પહેલાં આપણે 3 થી 4 ચમચી જેટલું ઘી આ રીતે કડાઈમાં ઉમેરીશું અને હવે ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે અહીંયા મેં 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે। તો તે બધું આપણે ઘીમાં ઉમેરીશું અને એકદમ સારી રીતે આપણે ગેસની ફ્લેમ લો રાખીને તેને મિક્સ કરી લઈશું। તો શરૂઆતમાં તમે આ રીતે લોટ ઉમેરશો એટલે ચણાનો લોટ ઘીને એકદમ એબ્ઝોર્બ કરી લેશે, પણ તમારે એકસાથે બધું ઘી ઉમેરી નથી દેવાનું। જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે ઘી ઉમેરતા જઈશું અને લોટને આ રીતે આપણે શેકતા જઈશું। તો આ રીતે લોટ થોડો શેકાય એટલે હવે આપણે જે અડધા કપ જેટલા ઘીમાં ઘી બચ્યું હતું તેમાંથી ફરીથી 2 ચમચી જેટલું ઘી આપણે આ રીતે લોટમાં ઉમેરશું। તો આ રીતે થોડું ઘી ઉમેરતા જઈશું અને લોટને આપણે શેકતા જઈશું। ખાસ તમારે આ લોટને સ્લો ગેસની ફ્લેમ પર જ શેકવાનો છે। જો તમે વધારે પડતી મીડિયમ કે હાઈ ગેસની ફ્લેમ પર શેકશો તો ચણાનો લોટ બળવા લાગશે અને શીરામાં તેનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં લાગે। તો જ્યારે તમે આ રીતે ઘી ઉમેરશો એટલે શરૂઆતમાં તમને લોટ થોડોક ડ્રાય લાગશે, પણ જેમ જેમ આપણે થોડું ઘી ઉમેરતા જઈને તેને શેકતા જઈશું તેમ તેમ ઘી એકદમ સરસ રીતે સેપરેટ થવા લાગશે અને આપણો લોટ પણ થોડોક લિક્વિડ ફોર્મમાં આવવા લાગશે। તો તમારે એકસાથે પહેલાં લોટ ડ્રાય છે એવું સમજીને બધું ઘી નથી ઉમેરી દેવાનું। આ રીતે થોડો શેકાય એટલે આ રીતે આપણે થોડું ઘી ઉમેરતા જઈશું અને આપણે જે અડધા કપ જેટલું ઘી લીધું હતું તેમાંથી તમારે આ ઘી ઉમેરવાનું છે। આપણે જે ટોટલ અડધા કપ જેટલું ઘી લીધું હતું તેમાંથી હવે ફક્ત 1 ચમચી જેટલું ઘી બચ્યું છે અને બાકીનું મેં ઘી ઉમેરી દીધું છે। તો હવે જ્યાં સુધી આપણા ચણાના લોટનો હલકો કલર બદલાઈ ના જાય અને ઘી એકદમ સરસ રીતે સેપરેટ થઈને ચણાના લોટની સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી આપણે લો ગેસની ફ્લેમ પર ચણાના લોટને શેકીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો હવે આપણા ચણાના લોટનો હલકો કલર પણ બદલાવા લાગ્યો છે અને આપણે જે ઘી ઉમેર્યું હતું તે પણ આ રીતે રિલીઝ થઈને લોટ થોડોક લિક્વિડ ફોર્મમાં આવવા લાગ્યો છે। લોટમાંથી એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે। તો ગેસની ફ્લેમ આપણે લો જ રાખીશું અને હવે આપણે જે ગરમ પાણી ખાંડવાળું કરીને રાખ્યું હતું તે આ રીતે થોડું આપણે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો તમારે એકસાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું। આપણે જ્યારે ગરમ પાણી આ રીતે ચણાના લોટમાં ઉમેરશું એટલે લોટ થોડોક ફૂલશે। બિલકુલ આ જ રીતે આપણે ટોટલ 2.5 કપ જેટલું પાણી લીધું હતું તે થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો આ પ્રોસેસ તમારે થોડીક સ્પીડમાં કરવાની। જો ચણાનો લોટ થોડોક ઠંડો થવા લાગશે તો તેમાં વધારે પડતા ગાંઠા થવા લાગશે અને તે એકદમ સરસ રીતે પાણીમાં મિક્સ નહીં થઈ જાય। તો આ રીતે એકદમ સ્પીડમાં આપણે તેને મિક્સ કરતા જઈશું અને પાણી ઉમેરતા જઈશું। તો અહીંયા ટોટલ મેં બધું જ 2.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું। હવે આપણે લોટને પાણીમાં એકદમ સરસ રીતે બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતે લોટને પાણીમાં મિક્સ કરી દીધો છે। હવે આપણે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શીરાને લગભગ 3 થી 4 મિનિટ માટે કન્ટિન્યુ આ જ રીતે હલાવતા જઈશું।
તો જેમ જેમ શીરો કૂક થશે તેમ તેમ તે કડાઈના તળિયાને છોડવા લાગશે. તો આ રીતે થોડોક આપણો શીરો કૂક થાય એટલે આપણે જે 1 ચમચી જેટલું ઘી બચાવીને રાખ્યું હતું તે આ રીતે ઉપરથી ઉમેરીશું. તો આ રીતે થોડુંક ઘી ઉપરથી ઉમેરવાથી શીરામાં તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને શાઇનિંગ પણ એકદમ સરસ આવશે. તો બધું જ મેં અડધા કપ જેટલું ટોટલ ઘી શીરો બનાવવામાં યુઝ કરી લીધું છે. હવે આપણે મિક્સ કરી દઈશું અને જ્યાં સુધી આપણો શીરો કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુ આ જ રીતે હલાવતા જઈશું. અહીંયા તમારે આ સ્ટેજ ઉપર થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, પણ હું લાસ્ટમાં તેને સર્વ કરતી વખત ઉમેરીશ. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો જેમ જેમ આપણે તેને કૂક કરીએ છીએ તેમ તેમ તે ભેગો થવા લાગે છે અને કડાઈના તળિયાને પણ છોડવા લાગે છે. શરૂઆતમાં તમને શીરો આ રીતે થોડોક લિક્વિડ લાગશે, પણ ઠંડો થયા પછી શીરો તમારો થોડોક હાર્ડ થશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણો આ બેસનનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને કડાઈના તળિયાને એકદમ સરસ રીતે છોડવા લાગ્યો છે. તો અહીંયા આપણો શીરો હવે સર્વ કરવા માટે તૈયાર છે. આનાથી વધારે આપણે તેને બિલકુલ પણ કૂક નહીં કરીએ. તો હવે ગરમા ગરમ શીરાને આપણે સર્વ કરી દઈશું. તમે ક્યારે આ રીતે બેસનનો શીરો ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. એકદમ ઝડપથી બની જાય છે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો. ઉપરથી આપણે થોડાક બદામ અને કાજુના કતરણ ઉમેરીશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે ઉમેરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.